નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10માં સામાજિક વિજ્ઞાન પાઠ 16 એમાં આગળ જોશું આર્થિક ઉદારીકરણ, વૈશ્વિકીકરણ. ઉદારીકરણ કોને કહેવાય, એના લાભ ગેરલાભ, ખાનગીકરણ, વૈશ્વિકીકરણ એની વાત કરી. ત્યાર પછી વિશ્વ વ્યાપાર સંગઠન, એની સ્થાપના, એમના ધ્યેયો, આ બધું આપણે જોયું. પછી છેલ્લે આવ્યું તો પર્યાવરણ, ટકાઉ વિકાસ, કઈ રીતે આપણે વિકાસની જે ગતિ છે ટકાવી રાખવી, ભવિષ્યમાં પણ સારો વિકાસ કરી શકીએ એના માટેની આપણે વાત કરી હતી ટકાઉ વિકાસ, કે પર્યાવરણની જાળવણી કરીને, પર્યાવરણ નિયંત્રણ કરીને, પર્યાવરણ મિત્ર બનીને આપણે વિકાસ કરવો એની વાત કરી હતી. ત્યાર પછી હવે આપણે છેલ્લે જોવાનું છે પર્યાવરણની સુરક્ષા. પર્યાવરણની સુરક્ષા માટેના ઉપાયો. તો આજે જોઈએ તો વિશ્વભરનો પ્રશ્ન છે પર્યાવરણ પ્રદૂષણ. પ્રદૂષણ કઈ રીતે અટકાવવું, કઈ રીતે નિયંત્રણ કરવું, આ વિશ્વનો પ્રશ્ન છે. તો આખું વિશ્વ એના માટે ચિંતિત છે. તો આજે આપણે જોશું કે પર્યાવરણ માટે કયા કયા પગલાં લેવામાં આવ્યા અને કઈ રીતે એનું નિયંત્રણ થઈ શકે એના માટેના ઉપાયો એ જોઈએ. તો એમાં પર્યાવરણની સુરક્ષા માટે વિશ્વમાં સૌ પ્રથમ સ્વીડનની અંદર, સ્વીડનના સ્ટોકહોમ શહેરમાં 1972માં પ્રથમ વખત પરિષદ ભરવામાં આવી હતી, જેને પૃથ્વી પરિષદનું નામ આપવામાં આવ્યું. પૃથ્વી પરિષદની સ્થાપના ક્યારે થઈ, ક્યાં થઈ એવો પ્રશ્ન આવે તો સૌ પ્રથમ સ્વીડનના સ્ટોકહોમ શહેરમાં 1972માં પૃથ્વી પરિષદ ભરાણી હતી. પૃથ્વી પરિષદની સ્થાપના થઈ હતી અને એમાં વિશ્વ પર્યાવરણ સુધારા માટેની યોજનાઓ બનાવવામાં આવી. ત્યાર પછી તો વિશ્વમાં ઘણા બધા પરિષદો ભરાણી, શિબિરો થઈ અને સમયે શિબિરો યોજીને વિશ્વ પર્યાવરણ બચાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું અને દરેક દેશ પોતાની રીતે આયોજન કરે છે. તો આપણે અત્યારે હવે જોવાનું છે કે ભારતે એના માટે શું કર્યું. ભારતે રાષ્ટ્રીય સ્તરે પર્યાવરણ જાગૃતિ માટે ભારતે કયા કયા પગલાં લીધા, કયા કયા પ્રયાસો કર્યા. તો એમાં પહેલું આવશે કે દેશના મુખ્ય શહેરોના પ્રદૂષણની માહિતી બહાર પાડે છે. દર વર્ષે ભારત સરકાર પોતાના મુખ્ય જે શહેરો છે, દિલ્હી, કલકત્તા, ચેન્નઈ, મદ્રાસ, મુંબઈ, આવા શહેરોનું પ્રદૂષણના આંકડા બહાર પાડે છે, જેથી કરીને લોકોને જાણ થાય કે કેટલું પ્રદૂષણ વધ્યું છે, કેટલું ઘટ્યું. પછી બીજું છે પ્રદૂષણ નિયંત્રણ રાખવા માટે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની સ્થાપના કરી છે. ભારત સરકારે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની સ્થાપના કરી છે. બીજું છે વિશ્વમાં 5મી જૂનને પર્યાવરણ દિન તરીકે જાહેર કરવામાં આવ્યું. આ ખાસ યાદ રાખજો, જનરલ નોલેજ જેવા પ્રશ્નો છે. 5મી જૂન પર્યાવરણ દિન તરીકે ઉજવવામાં આવે છે. ત્યાર પછી 1981માં ભારત સરકારે વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો પસાર કર્યો. 1981માં ભારત સરકારે વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો પસાર કર્યો, જેથી કરીને અવકાશમાં પ્રદૂષણ ઓછું ફેલાય, વાયુનું પ્રદૂષણ ઘટાડવા માટેના કાયદો બનાવ્યો અને એના માટે ઘણા બધા નિયમો બનાવ્યા છે. ત્યાર પછી બીજી રીતે જોઈએ તો ઓઝોન સ્તરનું ગાબડું. તમે આગળ પણ ભણી ગયા છો કે ઓઝોન સ્તરના ગાબડાથી ઘણું બધું નુકસાન થાય છે, તાપમાન વધે છે, પર્યાવરણ પ્રદૂષિત થાય છે. તો ઓઝોન સ્તરનું ગાબડું ઘટાડવા માટેના પગલાં લીધા છે. પછી પરમાણુ કચરાનો નિકાલ. આપણે જે પરમાણુ બોમ્બ બનાવવામાં આવે છે, પરમાણુનો ઉપયોગ કરવામાં આવે છે, તો એનો જે કચરો નીકળે છે જે નુકસાનકારક છે, તો એની વ્યવસ્થા કરવી એના માટેનું છે. ત્યાર પછી જૈવિક વિવિધતાની જાળવણી. આપણા પર્યાવરણમાં જે જૈવ વૈવિધ્ય છે એની જાળવણી કરવી. આ બધા માટે વૈશ્વિક કરારો થયા છે, વૈશ્વિક સમજૂતીઓ થઈ છે. વિશ્વ આખાના ઘણા બધા દેશો એમાં જોડાણા છે. તો આ રીતે વૈશ્વિક કરારો, વૈશ્વિક સમજૂતીથી પણ પર્યાવરણ જતન કરવામાં આવે છે. તો આ રીતે પર્યાવરણ સુરક્ષા માટેના ઉપાયો છે, પગલાઓ લીધા છે, અને જેની અસર આજે આપણે જોઈએ છીએ કે વિશ્વમાં ઘણા બધા આવા
પર્યાવરણ નિયંત્રણના કાયદાઓ નિયમો બનાવવામાં આવ્યા છે. એનાથી પર્યાવરણ ઉપર એમની અસર થઈ છે. પર્યાવરણ પ્રદૂષણ થતું અમુક અંશે અટક્યું છે. એવું નથી કે અટકી ગયું છે, પણ અમુક અંશે આપણે એના ઉપર નિયંત્રણ લાવી શક્યા છીએ. તો આ રીતે આ પાઠમાં આપણે જોયું પર્યાવરણ ઉદારીકરણ વૈશ્વિકીકરણ. તો આ પાઠ અહીંયા પૂરો થાય છે. 16મો પાઠ. એના પ્રશ્ન છે તમારે હોમવર્કમાં કરવાના છે. આ 5 પ્રશ્નો છે. ઉદારીકરણનો અર્થ આપી તેના લાભ જણાવો. ટકાઉ વિકાસની વ્યૂહરચના, એટલે આખો ટકાઉ વિકાસ લખવાનો છે. વૈશ્વિકીકરણની વ્યાખ્યા અને તેના લાભ. વિશ્વ વ્યાપાર સંગઠનના ધ્યેયો. પછી છેલ્લે છે પર્યાવરણની સુરક્ષા માટેના પગલાઓ. તો આ હોમવર્ક છે. આ પાઠ અહીંયા પૂરો. આભાર. થેન્ક યુ.